નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર। હવે દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એ અલગ અલગ પ્રસારણનો સમય અને ધોરણ પ્રમાણેનો જે મુદ્દાઓ છે એના વિશેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું। તો એમાં ઓગસ્ટ મહિનાની આપણે વાત કરી રહ્યા છીએ। તો ઓગસ્ટ 2020ના જે સમય અને ધોરણ છે પહેલાં જોઈ લઈએ। ધોરણ 3ની અંદરનો દૂરદર્શન ડીડી ગિરનાર પરનો જે સમય છે 9 થી 9:30નો છે। ધોરણ 4નો દૂરદર્શન ડીડી ગિરનાર પરનો સમય છે 9:30 થી 10નો છે અને ધોરણ 5ના ઉપર દૂરદર્શન ડીડી ગિરનાર પર ધોરણ 5માં 10 થી 10:30નો સમય આવે છે। હવે આ સમય પ્રમાણે અલગ અલગ મુદ્દાઓ છે એ કયા વિષયના આવે છે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ, બરાબર છે। તો આ રીતનો સમય છે એ ઓગસ્ટ મહિનાનો છે। પછી આપણે તારીખ પ્રમાણે વાત કરીએ, એમાં 5મી ઓગસ્ટ 2020ના રોજ, બરાબર, બુધવાર છે, 5 ઓગસ્ટ 2020ને બુધવારના રોજ ધોરણ 3ની અંદર વાત કરીએ તો ધોરણ 3ની અંદર પર્યાવરણનો પ્રકરણ 6 ભાગ પહેલો છે પ્રસારિત કરવામાં આવશે। પછી ધોરણ 4ની અંદર પર્યાવરણનો પ્રકરણ 6 ભાગ બીજો છે એ પ્રસારિત કરવામાં આવશે અને ધોરણ 5ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ 3 એનો ભાગ પહેલો છે એ પ્રસારિત કરવામાં આવશે। તો 5 ઓગસ્ટના રોજ, બરાબર, 5/8/2020ના રોજ ધોરણ 3, ધોરણ 4 એ બેમાં પર્યાવરણ છે અને ધોરણ 5માં ગણિત આવશે। ત્યાર પછી આપણે અલગ અલગ જે સમય છે પહેલાં જોઈ લઈએ। ધોરણ 6 થી 8માં તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે 6ઠા ધોરણનું પ્રસારણ આવે છે એમનો સમય છે 10:30 થી 11 વાગ્યાનો। પછી ધોરણ 7ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ છે એમનો સમય છે 11:30 થી 12નો અને ધોરણ 8ની અંદર જે દૂરદર્શન ડીડી ગિરનાર પરનો જે સમય છે એ છે 2:30 થી 3નો। તો આ સમય પ્રમાણે આપણે અલગ અલગ જે મુદ્દાઓ આવવાના છે એના વિશેની વાત કરી લઈએ। તો એમાં 5 ઓગસ્ટ 2020 એટલે કે 5/8/2020ને બુધવારના રોજ ઇંગ્લિશ વિષયનો મોચો એની એક્ટિવિટી છે પ્રસારિત કરવામાં આવશે અને સામાજિક વિજ્ઞાનનો એસએસનું આપણું ઘર પૃથ્વી એમની જે પાઠની સમજ છે એ પ્રસારિત કરવામાં આવશે। તો આ ધોરણ 6ની વાત થઈ। એ રીતના 5 ઓગસ્ટ 2020ના રોજ, બરાબર, 5/8/2020ને બુધવારના રોજ ઇંગ્લિશ વિષયનું યસ આઈ વિલની એક્ટિવિટી અને સામાજિક વિજ્ઞાનની અંદર પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપનો જે પાઠ છે એમની પ્રસારણ જે આવશે ધોરણ 7ની અંદર। અને એ જ રીતના ધોરણ 8ની અંદર જે ઇંગ્લિશ વિષય અને સામાજિક વિજ્ઞાનનો છે એમાં વોટ વર યુ ડુઈંગની એક્ટિવિટી ઇંગ્લિશમાં આવશે અને સામાજિક વિજ્ઞાનમાં વેપારી શાસકો કેવી રીતે બન્યા એમના પાઠનું પ્રસારણ આવશે, બરાબર। તો આ 5 ઓગસ્ટના રોજનું જે પ્રસારણ છે ધોરણ 8નું છે। ત્યાર પછી ધોરણ 9 અને 10નો આપણે દૂરદર્શન ડીડી ગિરનાર પરનો જે સમય છે એ સમયની વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર એમનો જે 9-10નો સમય છે 12 થી 1નો છે અને ધોરણ 11-12નો જે સમય છે એ 3 થી 4નો છે। આ રીતના ઓગસ્ટ મહિનાનું પ્રસારણ આવે છે એમાં કયા કયા મુદ્દાઓ આવે છે એની આપણે ચર્ચા કરી લઈએ। તો 5/8/2020ને બુધવારના રોજ ધોરણ 9નું વિજ્ઞાન છે એમાં ગતિપાઠ છે પ્રકરણ 8મો એનો ભાગ 8મો છે એ પ્રસારિત કરવામાં આવશે। તો આ રીતના અલગ અલગ જે ધોરણ છે એના અંદર આપણે જોઈએ છે કે અમુક દિવસો સુધી ધોરણ 9નું આવતું હોય તો અમુક દિવસો ધોરણ 10નું પણ આવતું હોય છે। અને એ જ રીતના 5/8/2020ને બુધવારના રોજ ધોરણ 12નું ભૌતિક વિજ્ઞાન છે એમાં સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ પ્રકરણ બીજું ભાગ 5મો છે પ્રસારિત કરવામાં આવશે। તો આમાં પણ એ જ રીતના ધોરણ 11નું અમુક દિવસો સુધી પ્રસારણ આવતું હોય છે, અમુક છે ધોરણ 12નું પણ પ્રસારણ આવતું હોય છે। તો આ જે 5/8/2020 એટલે કે 5 ઓગસ્ટ 2020નું ટાઈમ ટેબલ છે આખું। હવે એના આધારે તમને ખ્યાલ આવી ગયો હશે કે કયા કયા પ્રકરણ છે અને કયા કયા પાઠ છે એ પ્રસારિત કરવામાં આવશે કયા વિષયની અંદર, અને એ તમારા ધોરણ પ્રમાણે તમારા જે મિત્રો છે એમને પણ ઉપયોગી થાય એવી બાબત છે। તો તમારા મિત્રોને પણ શેર કરજો જેથી કરીને એમના માટે પણ ઉપયોગી થાય અને એમને પણ માહિતી મળે। સાથે વિડીયો ગમે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને જેથી કરીને આવા ઘણા બધા બીજા વિડીયોઝ છે એ મૂકવાના છે, માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો તમને અને બેલ આઇકન દબાવી દેજો જેથી કરીને જેટલા વિડીયોઝ છે મુકાતા જાય એમને તમને તાત્કાલિક માહિતી મળતી જાય કે આ વિડીયો મુકાયેલો છે તો તમે તાત્કાલિક તે વિડીયો તમે જોઈ શકો, બરાબર છે। તો એ રીતના વિડીયોઝ છે તમારે અલગ અલગ સર્ચ કરવા હોય તો પણ પ્લેલિસ્ટ છે, ઉપર તમે પ્લેલિસ્ટમાં જશો ત્યાંથી પણ તમે વિડીયો સર્ચ કરી શકશો સરળતાથી। ઘણા બધા બીજા વિડીયોઝ છે પણ તમારા માટે ઉપયોગી થાય એવા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો પણ છે જે આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થાય એવા છે, તો એ પણ તમે જોજો જેથી કરીને તમને પણ પરીક્ષામાં ઉપયોગી થાય પ્રશ્નો, બરાબર। તો આવા અલગ અલગ વિડીયોઝ છે જોતા રહેજો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો। થેન્ક યુ વેરી મચ, કાળજી રાખજો, ટેક કેર।